કે ના મિત્રો કેમ છો મજા માં ને આજે આપણે ધોરણ 4 વિષય કુહુ કુહુ એટલે કે ગુજરાતી વિષય પાઠ પહેલો ખિસ્સામાં પહેલવાન હા તો બાળ મિત્રો આગળના વિડિયોમાં આપણે સરસ મજાનું છે એક જણા વિશેનું ગીત છે એ જોઈ ગયા છે એક જણો ખાડામાં પડ્યો એના વિશે છે એ મેં તમને ગાઈને સમજાવ્યું હતું હવે આપણે આગળ જોઈએ પાઠ્યપુસ્તકમાં પેજ નંબર 2 ઉપર સરસ મજાની છે એ વાર્તા આપેલી છે એના વિશે આજે આપણે જોઈએ તો તમારે છે એ પાઠ્યપુસ્તકમાં પેજ ઉપર ધ્યાન રાખવાનું છે વાર્તાનું નામ છે શેરીથી સટ સુધી તો ચલો આપણે એના વિશે જોઈએ અવાજ આવે છે ને મારો આવે છે ને અવાજ અવાજ સંભળાય છે યસ આવે છે ને હા હા તો ચલો આપણે આગળ જોઈએ વાર્તાનું નામ છે શેરીથી સટ સુધી એટલે શર્ટ એટલે કે મુસ્કળ તમારા પપ્પા છે એ પહેરતા હોય છે ને શર્ટ અને પેન્ટ પહેરતા હોય છે એના વિશેની અહીં છે એ વાત કરવામાં આવેલી છે તો ચલો આપણે એના વિશે અંદર જોઈએ એક હતું ખિસ્સું નાનકડું અને નમણું પણ સાવ રફડું એ નવા નવા ભૂસકોટ જુએ તો એને થાય આવા ભૂસકોટ ઉપર બેસવાની કેવી મજા પડે એ દોડીને ભૂસકોટ પાસે જાય ભૂસકોટ એને જોઈને મોઢું બગાડે ને કહે ખસ આ ભૂખસ ભાગ અહીંથી એટલે કે એક હતું ખિસ્સું ખિસ્સું એટલે કે તમારા પપ્પા જે શર્ટ પહેરતા હોય એની સાથે તમે જોયેલું હોય શર્ટ ઉપર અથવા પેન્ટ ઉપર છે એ ખિસ્સા આપેલા હોય છે તો અહીંયા છે એક ખિસ્સા વિશેની સરસ મજાની વાર્તા છે કે એક હતું ખિસ્સું નાનકડું અને નમણું એટલે નાનું એવું અને નમણું નમણું એટલે કે સરસ મજાનું સુંદર હતું પણ સાવ રફડું એ છે એ સાવ રફડું હતું આમ તેમ છે તે રફડિયા કરતું હતું એક શર્ટ ઉપરથી બીજા શર્ટ ઉપર તે જતું હતું એ નવા નવા ભૂસકોટ જુએ તો એને થાય એટલે કે નવા નવા છે એ ભૂસકોટ એટલે કે શર્ટ તે નવા નવા શર્ટ જુએ એટલે એનું એવું થાય કે આવા ભૂસકોટ ઉપર બેસવાની કેવી મજા પડે તો એને છે એ નવા નવા જે શર્ટ જુએ એટલે એને વિચાર આવે કે આવા નવા નવા શર્ટ ઉપર બેસવાની બેસવાની એટલે કે ચોટવાની એની સાથે કેવી મજા આવે એ દોડીને ભૂસકોટ પાસે જાય એટલે તે દોડી દોડીને છે એ શર્ટ પાસે જતું હતું ભૂસકોટ એને જોઈને મોઢું બગાડે એટલે ભૂસકોટ છે એ તો ખિસ્સાને જોઈને છે એ મોઢું બગાડે અને કહે ખસ આભુ ખસ તે વારંવાર છે એ ખિસ્સાને જોઈને છે એ ભૂસકોટ છે એ મોઢું બગાડતો હતો અને કહેતો હતો કે ખસ આભુ ખસ ખિસ્સું કહે એમ શું કહો છો એટલે ખિસ્સું છે એ ભૂસકોટભાઈને કહે છે કે એમ શું કહો છો ભૂસકોટભાઈ મને તમારી સાથે બહુ ગમે છે તો ખિસ્સું છે એ ભૂસકોટભાઈને કહે છે કે આવું શું કરો છો ભૂસકોટભાઈ મને તો તમારી સાથે બહુ ગમે છે તમે મારી સાથે આમ કેમ કરો છો તો આવી રીતના છે એ ખિસ્સું ભૂસકોટભાઈને કહે છે તો ખિસ્સું છે એ તો આવી રીતના બોલી શકે નહીં કઈ પરંતુ અહીંયા છે એ આપણને સરસ મજાની વાર્તા આપેલી છે તો આપણે છે એવી રીતના કલ્પના કરવાની છે તો ખિસ્સું છે એ કહે છે કે આમ શું કરો છો ભૂસકોટભાઈ મને તો તમારી સાથે બહુ ગમે છે ભૂસકોટભાઈ કહે તું રખડું છે જ્યાં ત્યાં રખડિયા જ કરે છે એટલે કેવું ગંદુ ને ગંધારું છે તને જોઈને સૂપ ચડે છે તારી સાથે વાતે કોણ કરે એટલે ખિસ્સું છે એ વારંવાર છે અને ભૂસકોટભાઈ છે એ કહે છે કે તું તો ગંદુ અને ગંધારું છે તારી સાથે વાતે કોણ કરે તું તો આમ તેમ બધે રખડિયા જ કરે છે એક શર્ટ ઉપરથી બીજા શર્ટ ઉપર તું જાય છે એટલે તને જોઈને છે એ મને સૂપ ચડે છે એટલે ખિસ્સું છે એને જોઈને છે એ ભૂસકોટને વારંવાર છે એ અણગમો થાય છે એને છે એ ખિસ્સું ગમતું નથી કેમ કે ખિસ્સું છે તે આમથી તેમ
લફડિયા બનતું હોય છે અને ગંધુને ગંધારું હોય છે એટલે ભૂસકોડ છે એ એને કહે છે કે ખસ આ ભૂખસ મારે તારી સાથે રહેવું નથી તેમ તે વારંવાર ખિસ્સાને કહે છે અને તારી સાથે વાતે કોણ કરે કેમ કે તું તો ગંધુને ગંધારું છે એટલે છે એ ભૂસકોડભાઈ છે એ ખિસ્સાને આવી રીતના કહે છે રોજ રોજ ભૂસકોડભાઈ એને ગંધુને ગંધારું કહે તેથી એક દિવસ છે એ ખિસ્સું રડી પડ્યું એટલે રોજ રોજ છે એ ભૂસકોડભાઈ છે એ ખિસ્સાને ગંધુને ગંધારું કહે ખિસ્સાને તો ભૂસકોડભાઈ બહુ ગમતા હતા પરંતુ ભૂસકોડભાઈ છે એને તો ખિસ્સું જરાય નથી ગમતું કેમ કે ખિસ્સું છે એ ગંધુને ગંધારું હતું એટલા માટે તે આમ તેમ છે તે બધે રફડિયા કરતું હતું એટલે ભૂસકોડભાઈને છે એ ખિસ્સું જરાય ગમતું એટલે રોજ રોજ તે ખિસ્સાને ગંધુને ગંધારું કહેતા હતા એટલે એક દિવસ તો છે એ ખિસ્સાને ખૂબ જ દુઃખ થાય છે અને તે રડી પડે છે એની આંખમાંથી સફરજન જેવડા આંસુના ટીપા પડવા માંડ્યા એટલે એક દિવસ છે એ ભૂસકોડભાઈ છે એને કહે છે કે તું ગંધુને ગંધારું છે આવી રીતના કહે છે એટલે એક દિવસ તો ખિસ્સાને છે એ ખૂબ જ દુઃખ લાગે છે અને એની આંખમાંથી છે એ સફરજન જેવડા છે એ આંસુના ટીપા પડવા માંડે છે સફરજન જેવડા એટલે કે મોટા મોટા આંસુના ટીપા છે એ એની આંખમાંથી પડે છે ટપ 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 તો છે એ ખિસ્સાની આંખમાંથી ટપ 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 એમ સફરજન જેવડા મોટા મોટા આંસુના ટીપા છે એ પડે છે થોડી વારમાં આંસુનું ખાબોચિયું ભરાઈ ગયું એટલે થોડા સમયમાં છે એ ખિસ્સો રડે છે ઓવતે મોટા મોટા સફરજન જેવડા આંસુના ટીપા પડે છે એટલે છે થોડી વારમાં છે એ આંસુનું ખાબોચિયું છે એ ભરાઈ જાય છે ખાબોચિયું એટલે કે પાણીથી એક ખાડા જેવું છે એ ભરાઈ જાય છે ખિસ્સું ખાબોચિયામાં પલળી ગયું ખિસ્સું છે એ ખાબોચિયામાં પલળી જાય છે એટલે ભીનું થઈ જાય છે કેમ કે એ ખૂબ જ છે રડતું હોય છે એટલા માટે એના પરથી ચોટેલી ધૂળ છે એ ધોવાઈ ગઈ એટલે છે ખિસ્સું છે એ ખૂબ જ રડતું હોય છે એટલે બાજુમાં છે એ પાણીનું ખાબોચિયું છે એ ભરાઈ જાય છે એટલે ખિસ્સા પરની છે બધી ધૂળ હતી એ ગંધુને ગંધારું હતું એ પણ એ ધોવાઈ જાય છે એ ઉછળું ઉછળું ને ચોખ્ખું ચોખ્ખું થઈ ગયું એટલે ખિસ્સું છે એ તો ધોવાઈ ગયું ખાબોચિયામાં છે એ પલળી ગયું એટલે એની ઉપરની બધી ધૂળ છે એ પણ સાફ થઈ જાય છે અને તે ઉછળું ઉછળું અને ચોખ્ખું ચોખ્ખું થઈ જાય છે એટલે સરસ મજાનું તે સુંદર થઈ જાય છે ખિસ્સું રડતું બંધ થયું એણે આંખ પટપટાવીને જોયું એનાથી તો હસી પડાયું એટલે ખિસ્સું છે એ તો પછી રડતું રડતું બંધ થઈ જાય છે કેમ કે ખાબોચિયામાં પલળી જાય છે અને એના ઉપરની બધી ધૂળ છે એ સાફ થઈ જાય છે એટલે તે ચોખ્ખું થઈ જાય છે ઉછળું થઈ જાય છે એટલે પછી તે રડવાનું છે એ બંધ કરી દે છે અને તે પોતાની આંખો છે એ પટપટાવીને જોવે છે તો એ એનાથી છે એ હસી પડાય છે એટલે ખિસ્સું છે એ હસવા લાગે છે એ બોલ્યું વાહ વાહ હવે હું રૂપાળું થઈ ગયું એટલે ખિસ્સું છે એ તો પછી હસતા હસતા છે એ બોલે છે કે વાહ વાહ હવે તો હું રૂપાળું અને સુંદર છે એ થઈ ગયું છું એવી રીતના છે એ મનમાં વિચારે છે એ તો રોગથી ચાલવા લાગ્યું એ તો પછી હે રૂપાળું રૂપાળું થઈ જાય છે એટલે તો તે રોગથી છે એ આગળ ચાલવા માંડે છે પછી તો ઝગમગ ઝગમગ થતા સૂરજ દાદા આવ્યા એટલે ખિસ્સું છે એ તો રૂપાળું થઈ જાય છે એટલે પછી ત્યાંથી છે એ ચાલવા લાગે છે તો આગળ ચાલે છે તો આગળ છે એ સૂરજ દાદા છે એ ઝગમગ ઝગમગ થતા આવતા હોય છે ખિસ્સું તો સૂરજ દાદાને લાંબી લાંબી મૂછોથી પી ગયું એટલે ખિસ્સું છે એ તો સૂરજ દાદાને આવતા જોવે છે એટલે સૂરજ દાદાની લાંબી લાંબી મૂછો હોય છે એને જોઈને ખિસ્સું તો પી જાય છે એટલે ડરી જાય છે સુરત દાદા હસતા હસતા બોલ્યા એટલે સુરત દાદા છે એ તો ખિસ્સાને જોઈને તે હસતા હસતા બોલે છે એ બચુડા બીસ નહીં તું તો ગૂંચાયેલું છે આવ મારી પાસે આવ તને સૂકવી દઉં એમ કહી છે એ સુરત દાદાએ હાથ લંબાવ્યો
એટલે સુરત દાદા છે એ કિસ્સાને કહે છે કે એ બછુડા બીજ નહીં તું તો ખીંચાયેલું ખીંચાયેલું એટલે કે તું તો પલળી ગયેલું છે આવ મારી પાસે એટલે મારી પાસે આવ હું છે એ તને સૂકવી દઉં કેમ કે તું તો આખું પલળી ગયેલું છે એટલા માટે એમ કહી છે એ સુરત દાદા તો એમના હાથ છે એ લંબાવે છે અને ખિસ્સાને કહે છે કે આવ મારી પાસે હું તને સૂકવી દઉં ખિસ્સુ તો ટપુક દઈને સુરેશ દાદાના ઘોડામાં બેસી ગયું ખિસ્સુ છે એ તો ટપુક દઈને એટલે કે ઠેકડો મારી અને સુરેશ દાદાના ઘોડામાં છે એ ધીમે થી બેસી જાય છે સુરેશ દાદાએ ખિસ્સાની ઉપર વહાલથી હાથ ફેરવ્યો એટલે ખિસ્સુ છે એ તો પછી સુરેશ દાદાના ઘોડામાં બેસી જાય છે ધીમેથી એટલે સુરેશ દાદા પણ છે એ ખિસ્સાને છે એ વહાલથી એટલે પ્રેમથી છે એ ખિસ્સા ઉપર હાથ ફેરવે છે ત્યાં એ સૂઈ ગયું ત્યાં તો એ સૂઈ જાય છે સુરેશ દાદા છે એ ખિસ્સાના છે એની ઉપર વહાલથી એટલે પ્રેમથી ધીમે ધીમે છે એ ખિસ્સા ઉપર હાથ ફેરવે છે એટલે ખિસ્સુ છે એ તો સૂઈ જાય છે સુરેશ દાદા બોલ્યા કેમ બચુકડા હવે તું રડીશ નહીં ને એટલે સુરેશ દાદા તો પછી આ ખિસ્સુ હોય છે એને કહે છે કેમ બચુકડા બચુકડા એટલે નાના નાના છોકરા હોય એને આપણે કહીએ છીએ ને બચુકડા બચુડા એવી રીતના ખિસ્સુ છે એ પણ નાનું એવું અને નમણું હતું એટલે સુરેશ દાદા છે એને પ્રેમથી બચુકડા તરીકે બોલાવતા હતા હવે તું રડીશ નહીં ને એમ સુરેશ દાદા છે એ બચુકડા ખિસ્સાને પૂછે છે કે હવે તું રડીશ નહીં ને ગૃહ કાર્ય ખિસ્સાને ખોળામાં બેસાડી સુકવતા સુરેશ દાદા દોરો ગૃહ કાર્ય એટલે તમારે છે એ હોમવર્કમાં છે આ કરવાનું છે ખિસ્સાને ખોળામાં બેસાડી સુકવતા સુરેશ દાદા છે એ નીચેના ચોરસ બોક્સમાં છે તમારે દોરવાના છે પાઠ્ય પુસ્તકમાં તો ચલો હવે આપણે નીચે જોઈએ સુરેશ દાદા બોલ્યા કેમ બચુકડા હવે તું રડીશ નહીં ને ત્યારે ખિસ્સુ કહે છે એટલે ખિસ્સુ છે એ પોતાની ડોક ફલાવીને બોલ્યું ના રે ના સુરેશ દાદા હવે તો હું નહીં રડું એટલે ખિસ્સુ છે એ પણ પોતાની ડોક ધીમે થી હલાવીને કહે છે ના રે ના સુરેશ દાદા હવે છે હું નહીં રડું એમ કહી હસતા હસતા બોલ્યું એટલે ખિસ્સુ છે એ ડોક હલાવીને ના પાડે છે કે ના ના સુરેશ દાદા હવે હું નહીં રડું એમ કહીને તે હસતા હસતા બોલે છે સુરેશ દાદા હવે હું ફાઇન લાગુ છું નહીં એટલે ખિસ્સુ છે એ પાછા સુરેશ દાદાને પ્રશ્ન કરે છે કે સુરેશ દાદા હવે હું ફાઇન લાગુ છું ને તો એવી રીતના સુરેશ દાદાને પૂછે છે ફાઇન એટલે સરસ મજાનું સુંદર લાગુ છું ને એમ સુરેશ દાદાને પ્રશ્ન કરે છે સુરેશ દાદા કહે હવે તું વાહલું વાહલું લાગે છે બચુકડા એટલે સુરેશ દાદા છે એ પણ એમને કહે છે કે હવે તું સરસ મજાનું વાહલું વાહલું લાગે છે બચુકડા પછી સુરેશ દાદા હસતા હસતા એમનું કામ કરવા ચાલતા રહ્યા એટલે પછી તો છે એ ખિસ્સુ છે એ રડતું બંધ થઈ જાય છે એટલે પછી સુરેશ દાદા છે એ પણ છે પછી ત્યાંથી હસતા હસતા છે એ એમનું કામ કરવા છે તે ત્યાંથી ચાલતા થાય છે એટલે ત્યાંથી છે એ સુરેશ દાદા જતા રહે છે ખિસ્સુ હરખાતું સરજીભાઈ પાસે ગયું એટલે ખિસ્સુ છે એ તો પછી સરસ મજાનું ઉછળું અને વાહલું વાહલું થઈ ગયું હતું એટલે ખિસ્સુ છે એ હરખાતું છે એ દરજીભાઈ પાસે જાય છે એક દરજીભાઈ હોય છે દરજી છે એક કારીગર હોય છે દરજીનું કામ શું હોય છે લોકોને છે કપડાં સીવી આપવાનું હોય છે તો ખિસ્સુ છે એ દરજીભાઈ પાસે જાય છે દરજીભાઈ તો નીરજભાઈના નવા નવા બૂટ કોટ સીવે નેહાબેનના ફ્રોક મેક્સી અને વન પીસ તેઓ સીવતા હતા એટલે ખિસ્સુ છે એ દરજીભાઈ પાસે જાય છે તો દરજીભાઈ છે એ તો નીરજભાઈના સરસ મજાના નવા નવા બુસ્કોટ એટલે તેઓ શર્ટ સીવતા હતા અને નેહાબેનના ફ્રોક મેક્સી અને વન પીસ છે તે દરજીભાઈ સીવતા હતા ખિસ્સુ હસતા હસતા દરજીભાઈને કહે એટલે ખિસ્સુ છે એ તો હસતા હસતા છે એ દરજીભાઈને કહે છે દરજી કાકા કેમ છો મને નીરજભાઈ બહુ ગમે છે મને તેમના નવા નવા બિસ્કુટ ઉપર બેસાડી દો ને એટલે ખિસ્સુ છે તો પછી હસતા હસતા છે એ દરજીભાઈને કહે છે દરજી
સુદર છે કાકા કેમ છો મજામાં છો ને એમ છે એમ કે સુદર છે કાકાને પૂછે છે એમ મને તો નીરજભાઈ છે એ બહુ ગમે છે નીરજભાઈ નો જે શર્ટ છે એ દરજી કાકા સીવતા હોય છે એ ખિસ્સાને નીરજભાઈ નો શર્ટ છે એ બહુ ગમતો હોય છે એટલે ખિસ્સુ કહે છે કે મને નીરજભાઈ ના શર્ટ ઉપર બેસાડી દો ને એટલે એની ઉપર મને ચોટાડી દો ને એમ તે કહે છે કોને કહે છે દરજી કાકાને કહે છે હવે પાઠ્યપુસ્તકમાં પેજ નંબર 4 ઉપર આપણે પાછળ આગળ જોઈએ દરજીભાઈએ ખિસ્સા સામે જોયું બોલ્યા અરે એ શું છે નીરજભાઈના ભૂતકોટ પર તો હું નવું ને સરસ ખિસ્સું ચોટાડવાનો છું તું તો ફરજની વાળો છે મારે તારું કામ નથી ભાગ અહીંથી એટલે દરજીભાઈ છે એ તો ખિસ્સા સામું જોવે છે અને પછી કહે છે અરે એ શું છે નીરજભાઈના ભૂતકોટ ઉપર તો ભૂતકોટ એટલે શર્ટ ઉપર તો હું નવું ને સરસ મજાનું ખિસ્સું છે એ ચોટાડવાનો છું તું તો છે એ તો ફરજની વાળું છે એટલે જૂનું ખિસ્સું તું છે એટલે મારે તારું કામ નથી જા અહીંયાથી ચાલ્યો જા ભાગી જા એમ છે કે દરજીભાઈ છે એ ખિસ્સાને કહે છે દરજીભાઈએ ખિસ્સાને દુકાનમાંથી હાંકી કાઢ્યું એટલે પછી દરજીભાઈ છે એ ખિસ્સાને આવી રીતના કહે છે કે તું તો કરજવી વાળું છે જૂનું છે મારે તારું કામ નથી હું તો નીરજભાઈના શર્ટ ઉપર સરસ મજાના નવા ખિસ્સા છે એ ચોટાડવાનો છું મારે તારું કામ નથી તું અહીંયાથી ભાગી જા એવી રીતના છે એ દરજીભાઈ છે એ ખિસ્સાને દુકાનમાંથી હાંકી કાઢે એટલે ત્યાંથી છે એ ખિસ્સાને કાઢી મૂકે છે તો બાળ મિત્રો તમને પણ છે એ કોઈના ઘરેથી એવી રીતના કાઢી મૂકે તો દુઃખ થાય ને તો એવી રીતના ખિસ્સાને પણ છે એ અહીં દુઃખ થાય છે કેમ કે દરજીભાઈ છે એ ખિસ્સાને છે એમના દુકાનમાંથી કાઢી મૂકે છે એટલા માટે તો ખિસ્સાને તો ખૂબ દુઃખ થયું ખિસ્સું તો રડી ગયું એટલે જો ખિસ્સું પાછું રડવા માંડે છે કેમ કે દરજીભાઈ છે એ નીરજભાઈના ભૂતકોટ ઉપર એને ચોટાડતા નથી એટલા માટે ખિસ્સાને દુઃખ થાય છે અને તે રડવા માંડે છે રડતા રડતા ચાલી એટલે તે રડતા રડતા છે એ આગળ ચાલે છે રસ્તામાં ધોબીની દુકાન આવી એટલે તે રડતા રડતા આગળ ચાલે છે તો રસ્તામાં એક ધોબીની દુકાન આવે છે ધોબી એટલે કે લોકોના કપડાં ધોઈ આપતો હોય એ તો ધોબીની વચમાં દુકાન આવે છે ધોબીભાઈ દુકાનમાં નિરાતે સૂતા હતા રડવાનો અવાજ સાંભળી તે જાગી ગયા સુવે તો ખિસ્સું ઊભું ઊભું રડે છે તેના આંસુથી તો ધોબીભાઈના કપડાં ભીના ભીના થઈ ગયા એટલે ખિસ્સું છે આ રીતના રડતું રડતું છે એ આગળ ચાલે છે તો રસ્તામાં એટલે વચમાં છે ધોબીભાઈની દુકાન આવે છે તો ધોબીભાઈ છે એ તો નિરાતે શાંતિથી છે એ પોતાની દુકાન છે એમાં સૂતા હોય છે તો સૂતા હોય છે ત્યારે તે રડવાનો અવાજ સાંભળે છે કે બહાર કોઈ રડતું હોય એવું લાગે છે ધોબીભાઈને તે રડવાનો અવાજ સાંભળી અને તે જાગી જાય છે એટલે પછી રડવાનો અવાજ સાંભળીને ધોબીભાઈ તો જાગી જાય છે અને તે જુએ છે તો ખિસ્સું તો ઊભું ઊભું રડતું હોય છે એટલે ખિસ્સું છે એ રસ્તામાં ઊભું ઊભું રડતું હોય છે તેના આંસુથી તો ધોબીભાઈના કપડાં છે તે ભીના ભીના એટલે આખા પલળી જાય છે ધોબીભાઈના કપડાં હોય છે એ ખિસ્સું ખૂબ જ રડતું હોય છે એટલે ધોબીભાઈના કપડાં પણ છે એ પલળી જાય છે ધોબીભાઈ તો ખિસ્સાની ઉપર ખીજાઈ ગયા એટલે પછી ધોબીભાઈના કપડાં છે એ ભીના થઈ જાય છે પલળી જાય છે એટલે ધોબીભાઈ જો એ છે એ તો ખિસ્સા ઉપર ખૂબ જ ગુસ્સે થાય છે ખીજાઈ જાય છે બોલ્યા અને પછી તે તેઓ છે એ દુઃખી થઈ અને તેઓ એના ઉપર છે ખીજાય છે અને બોલે છે કચોડિયા ભાગ અહીંથી મારા કપડાં બગાડી નાખ્યા આટલું બધું કેમ રડે છે તને કોણ રડ્યું છે એમ એટલે ધોબીભાઈ તો ખિસ્સા ઉપર ખીજાય છે અને બોલ્યા કચોડિયા એટલે એવી રીતના તે ખિસ્સાને બોલાવે છે ભાગ અહીંથી મારા કપડાં છે એ બધા પલાળી નાખ્યા બગાડી નાખ્યા તું આટલું બધું કેમ રડે છે તને આટલું બધું કેમ રડવું આવે છે એમ તે ખિસ્સાને પ્રશ્ન કરે છે તને કોણ રડ્યું છે તું આટલું બધું રડે છે તે ધોબીભાઈ તો આવી રીતના છે એ ખિસ્સાને પૂછે છે
ખિસ્સુ રડતા રડતા બોલ્યું એટલે ખિસ્સુ છે એ પણ રડતા રડતા બોલે છે મને કરચલી પડી છે ને એટલે દરજી કાકા છે એ નીરજભાઈના બુટબુટ પર ચોંટાડતા નથી એટલે મને રડવું આવે છે એટલે ખિસ્સુ છે એ તો પછી છે ભોગીભાઈને કહે છે કે તેઓ રડતા રડતા તે કહે છે મને કરચલી પડી છે એટલે છે દરજી કાકા છે એ મને નીરજભાઈના બુટબુટ ઉપર બેસાડતા નથી એટલે ચોંટાડતા નથી એટલે મને છે એ ખૂબ જ રડવું આવે છે ભોગીભાઈ કહે એમ વાત છે અહીં આવ તારી કરચલી ચપટીમાં વગાડતા છે એ શું કહી દો એટલે ભોગીભાઈ તો કહે છે કે એમ વાત છે એવી વાત છે તો ચાલ તારી બધી કરચલી છે એ ચપટી વગાડતા છે એ બધી કરચલી દૂર કરી દો એમ તે કિસ્સાને કહે છે ભોગીભાઈએ ઇસ્ત્રી ગરમ કરીને કિસ્સામાંથી દીધી એટલે કિસ્સામાંથી મૂકી દીધી તો ધોબીભાઈ છે તો પછી ઇસ્ત્રી ગરમ કરવા લાગે છે અને પછી ગરમ થઈ જાય છે એટલે ખિસ્સા ઉપર મૂકી દે છે ખિસ્સું એવું દાખ્યું કે એનાથી ચીસ પડે છે એટલે પછી ધોબીભાઈ છે એ ખિસ્સા ઉપર ગરમ ગરમ ઇસ્ત્રી મૂકે છે એટલે ખિસ્સું તે ખૂબ દાખ્યું કેમ કે ઇસ્ત્રી તો ગરમ હોય એટલે એ ખૂબ જ દાખ્યું એટલે એનાથી ચીસ પડાઈ ગઈ એનાથી રાડ પડાઈ ગઈ ધોબીભાઈ કહે ચૂપ એટલે ખિસ્સું છે આવી રીતના રાડ પાડે છે તો ધોબીભાઈ કહે છે કે ચૂપ થઈ જા ધોબીભાઈએ જોર જોરથી ઇસ્ત્રી ફેરવવા માંડી થોડી વારમાં ખિસ્સાની બધી કરચલીઓ ગુમ થઈ ગઈ એટલે ધોબીભાઈ છે એ તો જોર જોરથી ખિસ્સા ઉપર છે એ ઇસ્ત્રી ફેરવવા લાગે છે એટલે થોડી વારમાં છે એ ખિસ્સા ઉપરની બધી કરચલીઓ હતી એ ગુમ થઈ જાય છે એટલે બધી કરચલી છે એ સાફ થઈ જાય છે સરસ થઈ જાય છે ખિસ્સું છે એ નવું નવું થઈ જાય છે કેમ કે બધી કરચલી છે એ તો ગુમ થઈ ગઈ એટલા માટે પછી તો ખિસ્સું છે એ હસી પડ્યું એટલે ખિસ્સું છે એ સરસ મજાનું થઈ ગયું એટલે ખિસ્સાને છે એ તો હસવું આવે છે અને કહે છે ધોબી કાકા થેન્ક યુ તમે તો કમાલ કરી હું તો એકદમ કડક ને ફાફડું થઈ ગયું એટલે ખિસ્સાને હસવું આવે છે એટલે પછી છે એ તો ધોબી કાકાને કહે છે કે ધોબી કાકા થેન્ક યુ થેન્ક યુ એટલે ધોબી કાકાનો છે તે આભાર માને છે અને કહે છે કે તમે તો કમાલ કરી નાખી હું તો એકદમ કડક કડક એટલે કે કઠણ અને ફાફડું થઈ ગયું એટલે ખિસ્સું હતું એના ઉપરની બધી કરચલી છે એ દૂર થઈ જાય છે એટલે ખિસ્સું તો ખૂબ જ ખુશ થઈ જાય છે અને તે કહે છે ધોબીભાઈને આવજો કહી ખિસ્સું છે એ દરજીભાઈની દુકાને ગઈ પછી છે એ ખિસ્સું છે એ આગળ ચાલતું થાય છે ક્યાં જાય છે તો ધોબીભાઈને આવજો એટલે ધોબીભાઈ છે એમને આવજો બાય બાય કહી અને ખિસ્સું છે ત્યાંથી તે આગળ દરજીભાઈની દુકાન છે ત્યાં ચાલતું થાય છે દરજીભાઈને કહે જુઓ અને તો હું એકદમ નવું નંબર થઈ ગયું છું મને નીરજભાઈના બુટબુટ પર ચોંટાડશો ને એટલે ખિસ્સું છે એ ધોબીભાઈને તો બાય બાય કહીને ત્યાંથી તે ચાલતું થાય છે ક્યાં જાય છે તો દરજીભાઈ હોય છે દરજી કાકા હોય છે એમની દુકાને જાય છે અને દરજી કાકાને કહે છે કે જુઓ અમે તો હું એકદમ નવું એટલે કે એકદમ સરસ મજાનું નવું નવું થઈ ગયું છું ને અમે તો તમે મને નીરજભાઈ છે એમના ઘૂસકોટ એટલે શર્ટ ઉપર બેસાડશો ને બેસાડશો એટલે કે નીરજભાઈના શર્ટ ઉપર મને છોટાડશો ને એમ તે પ્રશ્ન કરે છે દરજીભાઈ કહે અરે વાહ ખરેખર તું તો સરસ લાગે છે એટલે છે દરજીભાઈ તો ખિસ્સાને જોઈને કહે છે અરે વાહ ખરેખર તું તો ખૂબ જ સુંદર લાગે છે ચાલ બેસી જા નીરજભાઈના ઘૂસકોટ ઉપર એટલે પછી તો છે એ દરજી કાકા એ પણ ખિસ્સાને જોઈને ખુશ થઈ જાય છે અને કહે છે કે ચાલ બેસી જા નીરજભાઈના ઘૂસકોટ ઉપર એટલે નીરજભાઈ છે એમના શર્ટ ઉપર ખિસ્સાને છોટાડવા માટે દરજી કાકા છે એ માની જાય છે ખિસ્સાને તો એટલું જરૂર હતી એને છે એ તો નીરજભાઈ છે એમના શર્ટ ઉપર જ બેસવું હતું ખિસ્સું તો હસવા લાગ્યું ફેર ફરતી ફરતું હતું એટલે ખિસ્સું છે એ તો પછી હસવા લાગે છે કેમ કે દરજીભાઈ છે એ તો માની જાય છે કે અમે હું તને
નીરજ ભાઈ છે એમના શર્ટ ઉપર બેસાડી એટલે ખુશુ તો હસવા લાગે છે એને હસવું આવે છે અને તે તો ફેર ખજૂરી ફરવા લાગે છે ફેર ખજૂરી એટલે બે બાળકો છે એ સામ સામે પોતાના હાથ પકડી અને ગોળ ગોળ ફરે તે એટલે એ તો ખૂબ જ ખુશ હોય છે એટલે ફેર ખજૂરી ફરવા લાગે છે ફરતું તે બેસી ગયું પછી તે ફરતા ફરતા બેસી જઈ તેને નીરજભાઈના બુસ્કોટ પર બેસવાની મજા પડી એટલે ખિસ્સાને તો પછી છે એ નીરજભાઈ છે એમના બુસ્કોટ બુસ્કોટ એટલે શર્ટ ઉપર બેસવાની ખૂબ જ મજા પડી દરજીભાઈએ સંચો ચલાવ્યો દરજીભાઈ છે એ તો પછી સંચો ચલાવે છે સંચો એટલે કે દરજીભાઈ છે એ કપડાં સીવવા માટે છેનો ઉપયોગ કરતા હોય એ એટલે કે કપડાં સીવવા માટેનું મશીન એને સંચો કહેવામાં આવે છે દરજી છે એ કપડાં સીવવા માટે જે મશીનનો ઉપયોગ કરતા હોય એને સંચો કહેવામાં આવે છે એટલે દરજીભાઈ છે એ તો સંચો ચલાવે છે ફર ફર ને ખીસું છે એ નીરજભાઈના બુટકોટ ઉપર છોટી ગયું એટલે પછી દરજીભાઈ છે એ તો સંચો ચલાવે છે એટલે ખીસું છે એ તો નીરજભાઈના બુટકોટ ઉપર છોટી જાય છે તો અહીં આપણે ચિત્રમાં જોઈ શકીએ છીએ કે દરજીભાઈ છે એ નીરજભાઈના બુટકોટ ઉપર ખિસ્સાને છોટાડતા હોય છે તો આપણે ચિત્રમાં જોઈ શકીએ છીએ હવે આગળ જોઈએ પેજ નંબર 5 ઉપર સાંજે નીરજભાઈ બુટકોટ લેવા માટે આવ્યા એટલે સાંજનો સમય હતો ત્યારે નીરજભાઈ છે એ પોતાનો બુટકોટ લેવા માટે છે એ દરજી કાકા પાસે આવે છે એ તો પોતાનો બુટકોટ જોઈ રાજી થઈ ગયા એટલે નીરજભાઈ છે એ સાંજે જ્યારે પોતાનો બુટકોટ લેવા દરજીભાઈ પાસે આવે છે તો પોતાનો નવો બુટકોટ છે એ જોઈને તો એ ખૂબ જ ખુશ થઈ જાય છે રાજી રાજી થઈ જાય છે વછુકડા ખિસ્સા ઉપર હાથ ફેરવીને બોલ્યા અરે વાહ કેવું મજાનું ખિસ્સું છે મને તો બહુ ગમ્યું એટલે જે નીરજભાઈ છે એ તો પોતાના શર્ટને જોઈ શર્ટ એટલે પોતાના બુટકોટને જોઈને ખૂબ જ રાજી થઈ છે અને બચુકડા ખિસ્સા બચુકડું એટલે નાનું એવું ખિસ્સું હોય છે એના ઉપર હાથ ફેરવે છે અને કહે છે અરે વાહ કેવું મજાનું ખિસ્સું છે એટલે કેવું સરસ ખિસ્સું છે મને તો બહુ ગમે છે એવી રીતના નીરજભાઈ છે એ બોલે છે ખિસ્સું હસી પડ્યું એટલે ખિસ્સું છે એ નીરજભાઈની વાત સાંભળી અને હસી પડે છે એને હસવું આવે છે નીરજભાઈ નવો નવો બુટકોટ પહેરી બાલ મંદિરે જાય તો તેની સાથે બચુકડું ખિસ્સુએ બાલ મંદિર જાય નીરજભાઈ રમવા જાય તો ખિસ્સુએ રમવા જાય નીરજભાઈ સૂઈ જાય તો ખિસ્સુ પણ સૂઈ જાય એટલે નીરજભાઈ છે એ પોતાનો નવો નવો બુટકોટ બુટકોટ એટલે શર્ટ પહેરીને તે છે એ પછી બાલ મંદિરે જાય તો ખિસ્સુ છે એ પણ નીરજભાઈ સાથે બાલ મંદિરે જતું હતું કેમ કે તે સરસ મજાનો નવો શર્ટ પહેરે તો શર્ટ સાથે તો ખિસ્સુ છે એ છોટાડેલું હતું એટલે નીરજભાઈ છે એ બાલ મંદિરે જાય તો ખિસ્સુ છે એ પણ નીરજભાઈ સાથે બાલ મંદિરે જતું હતું એના પછી નીરજભાઈ છે એ રમવા જાય તો ખિસ્સુ છે એ પણ નીરજભાઈ સાથે રમવા જતું હતું અને નીરજભાઈ સૂઈ છે એટલે નીરજભાઈ છે એ સાંજે સૂઈ જતા ત્યારે ખિસ્સુ છે એ પણ નીરજભાઈ સાથે છે એ સૂઈ જતું હતું તો આમ છે એ ખિસ્સુ છે એ હંમેશા નીરજભાઈ સાથે જ રહેતું હતું તો આ સરસ મજાની વાર્તા છે એના લેખક કોણ છે રમેશ પારેખ એટલે રમેશ પારેખ નામના જે લેખક છે એમને આ સરસ મજાની વાર્તા છે એ લખેલી છે તેરીથી સટ સુધી તો સરસ મજાની વાર્તા છે એ આજે આપણે જોઈ એના પછી વાતચીતના પ્રશ્ન છે એ આપણે પછીના વિડીયોમાં જોઈશું તો ચલો